के लिए जिन वाणी माँ को वंदना शत बार है, वंदना शत बार है, वंदना शत बार है। ओम नमः सदेव्यः, ओम नमः सदेव्यः, ओम नमः। परमात्म प्रकाश ग्रंथ मां कुछ गुरुदेव श्री ना व्याख्यानों ना क्रम मां बस सोने 30 नंबर नो प्रवचन आज आपने बधाई साथ। हवे केवल 12 प्रवचनो बाकी छे, 12 प्रवचनो साथे 242 सुधी परमात्म प्रकाश पूरु थासे। 189 अने 90 आ बे गाथाओनो स्वाध्याय आजे आपणे कर्यो। जेमनी पासे पण मूळ शास्त्रो हसे, ग्रंथो लईने बैठा हशो, आप सौने विषय ख्याल हसे। 189 नंबर नी गाथा 189 बस सोने 3 नंबर नु पानू छे 203। अहीं थी हवे 24 गाथाओनो एक विषय छे। तीर्थन करो आपड़ा केटला 24, मानो या न मानो, 24 तीर्थंकरो ए जे रहस्य खोल्यू छे परम समाधि अंगे, 24 ज नहीं त्रिकाल ना 24 नी बात करू छु, अनंत भूतकाल ना 24, अनंत भावी भविष्य मां थनारा 24 અને વર્તમાનમાં જે ઋષભ થી લઈને ઋષભ દેવથી મહાવીર સ્વામી સુધીના બધા 24 હતા। પરમ સમાધિ અંગે જે કહ્યું, સ્વરૂપ લીનતા અંગે જે કહ્યું, શુદ્ધોપયોગ અંગે જે કઈ રહસ્યો ખોલ્યા, આત્મ સમાધિ અંગે જે કઈ રહસ્યો ખોલ્યા, તે આટલું જ છે। સાંભળો છો બરાબર બધાએ? સંભળાય છે? અહીં થી કે અહીં થી? મને તો અહીં થી સંભળાય છે। જીબી વાળા અહીંથી નહીં સાંભળવાનું? કેમ અહીંથી નહીં સાંભળવાનું? કેમ કે અહીંથી સાંભળેલું અહીંથી નીકળી જાય। ચલો થોડુંક પરમાત્મા પ્રકાશના વિધાનના દિવસો યાદ કરીએ આપણે। સાંભળજો, હાથ જોડીને કેવળ સાંભળજો, ક્યાંય નજર દેતા નહીં। મીન્સ નાસાગ્ર દ્રષ્ટિએ બંને ગાથાઓના ભાવ માણજો। ઓકે, ચલો તૈયારીમાં રહો। પરમ સમાધિ સરોવર મે જા મગ્ન પુરુષ જેઓ હોતે, ઉનકે આત્મ પ્રદેશ સામ્ય રસ સે હી પૂરિત હોતે, ચિદાનંદ આત્મા કા ધ્યાન અખંડ ઉને થિર હોતા, દ્રવ્ય ભાવનો કર્મ રહિત હો નિર્મલ અંતર હોતા, આત્મ તત્વ વિપરીત કર્મ ફલ પલ ભર મે બહ જાતે, જ્ઞાન રૂપ જલ કા પ્રવાહ પાવે ના રહેને પાતે, નિજ પરમાત્મ પ્રકાશ કરું મેં આત્મ સ્વરૂપ વિકાસો, એક માત્ર નિજ બલ કે દ્વારા ભવ સાગર દુખ નાશો। આ 189 ગાથાનો આવાનવાદ આજે
રસોઈમાં શું બનશે ઘરે? હું અમસ્તે નથી પૂછતો, એક કારણ છે. આ ગાથાના વિવેચનમાં ગુરુદેવશ્રીએ પૂરણપોળીનો દ્રષ્ટાંત આપ્યો. આજે પૂરણપોળી પ્લસ ઘી, શું સુખડી, સુખડીનો દાખલો આપ્યો. હા, ઘઉંની ઘી, ઘઉંની હા ઘઉં અને ઘી, ઘી ઘીમાં તરબોળ થાય એમ પરમ સમાધિમાં તરબોળ થાય. બોલો. હા, ભોજન નો દ્રષ્ટાંત અને ભજન નો સિદ્ધાંત. નથી સમજાતું શું કીધું? હા, ભોજન નો દ્રષ્ટાંત અને ભજન નો સિદ્ધાંત, આત્મ સમાધિ નો સિદ્ધાંત અને પૂરણપોળી નો દ્રષ્ટાંત. બોલો. ગુરુદેવશ્રીને પૂરણપોળીમાં રેડેલ ઘીમાં પણ પરમ સમાધિનો અતિન્દ્રિય આનંદ રસ દેખાય. ગુરુદેવશ્રીનો આ દ્રષ્ટાંત પ્લસ ઇનબિલ્ટ સિદ્ધાંત નો વૈભવ છે. આને કહેવાય દ્રષ્ટાંત વૈભવ. ગુરુદેવશ્રીના દ્રષ્ટાંતમાં દ્રષ્ટાંતો ઓછા અને સિદ્ધાંતો જાજા. સાંભળો, પૂરણપોળી કેટલા અક્ષરો થયા? પાંચ થયા ને. અક્ષર કેટલા થયા? પાંચ. પાંચ અક્ષર વાળો એક શબ્દ પૂરણપોળી, પણ એમાં પંચ પરમેષ્ટી અને પારિણામિક ભાવના ભાવ. આપણે દ્રષ્ટાંત સાંભળ્યા બાદ પ્રજ્ઞાબેન ને એમ થાય કે આજે તો આપણે પૂરણપોળી કરવાની, આજે તો પૂરણપોળી. હવે જો ગુરુદેવશ્રી જે દ્રષ્ટાંત આપે, કેવા અધ્યાત્મના રંગે રંગાયેલા દ્રષ્ટાંત છે. હા, કોકને વળી પાછું એમ થાય કે કાંઈ વાંધો નહીં, અત્યારે તો કડકાઈ છે, પૂરણપોળી નહીં, પણ આપણે સુખડી તો બનાવી શકીએ ને. પણ ગુરુદેવશ્રીએ જે સુખડીની વાત કરી તે સુખડી ખા. ખ્યાલમાં આવ્યો? આજથી 10-12 વર્ષ પહેલા રાજકોટમાં, તો મને આવીને 23-24 વર્ષ થયા, 10-12 વર્ષ પહેલા જયારે કોઈ મુમુક્ષુ ભાઈઓ અને બહેનો એમ કહેતા ને કે સુખડી ખાવા જેવી, તો મને એમ થાય કે સુખડી હું ખાવા જેવી? સુખડી એટલે એમ સાફ સુખી કોઈ વસ્તુ હોય. પણ પછી ભાવ ભાષણ થતો ગયો, ઓ હો, સુખડી તો અતિન્દ્રિય આનંદ નો કટકો છે. ભલ ભલાને પાણી છૂટે મોડામાં આવે. ગુરુદેવશ્રી એ કેટલો સરસ દ્રષ્ટાંત આપ્યો ને, સામે વાળાને ખબર ન પડી ને કે સુખડી કોને કહેવાય. તો તમને નથી ખબર, મિષ્ટાન હોય ને, મિષ્ટાન જરી ખીજાય ખરા ગુરુદેવ. ચલો, આવો આનંદ સાથે આપણે અદભુત 189 નંબરની ગાથા ગુરુદેવશ્રીના વ્યાખ્યાનમાં સાંભળ્યું. 190 નંબરની ગાથા થોડું ભાવાનુવાદ વાંચું. ઓવૈયાજીનો જો આમાં પરમાત્મ પ્રકાશ વિધાનમાં, બરાબર જો પરમ સમાધિ દશાપા, પરમ સમાધિ દશાપા મુનિવર, મુનિવર સર્વ શુભાશુભ હરતે, સર્વ વિકલ્પ ભાવ વિરહિત હો હો આત્મ તત્વ નિજ.
प्रयोग करेल छे मज्जंतु। तमे जोजो तमारी पासे ग्रंथ जो हशे ने एमां चोक्कस जोजो मज्जंतु शब्द नो प्रयोग छे मळ्यो हशे 203 नंबर ना पाने એમાં લખ્યું છે મજ્જંતુ એટલે પરમ સમાધિ મહાસરસી મહાસરોવર ન્યારી અને આજી ડેમ ની વાત નથી આ જેમાં બે મહિને ત્રણ મહિને પાણી સુકાઈ જાય એની વાત નથી આ પરમ સમાધિ મહાસરસી મહાસરોવર મળ્યું બધાને એ મજ્જંતી છે જો સાંભળો થોડો હું જે અર્થ કરું છું એ સાંભળો ઉપર ઉપરથી જે એમાં ચાંચ ડુબાડે છે એની વાત નથી જે એનું પાણી પી છે એની વાત નથી જે એમાં મજ્જંતી એટલે ડૂબકી મારે છે શું સમજાણું જે એમાં ડૂબકી મારે છે ઊંડે ઉતરે છે એની વાત છે ઉપર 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 છપછપિયા મારવાની વાત નથી આપણે બેનશ્રીના વચનામૃતમાં એક બોલ આવે છે ખ્યાલ હશે એક હોમવર્ક કરજો આજે હા કરશો કહો ઉપલક ઉપલક વાંચવાથી કાંઈ નહીં થાય ઉપલક ઉપલક વાંચવાથી કાંઈ નહીં થાય હા ઊંડે ઉતરવું જોઈએ દ્રષ્ટિ ઊંડાણમાં જવી જોઈએ હા ઉદયશ્રી હંમેશા એક વાત કરે કે દરિયાના તળિયા તપાસવા હોય તો કિનારે કિનારે છપછપિયા કરવાથી કઈ નહીં થાય પનડુબ્બી હોય ને પનડુબ્બી પનડુબ્બીમાં બેસીને દરિયાના તળિયાને તપાસ એમાં તો અને પનડુબ્બીમાં એકલો જ હોય ખ્યાલમાં એવું પનડુબ્બીમાં કઈ બહુ મોટો જહાજ જેવું ન હોય એમાં એમાં આખું ગામ ન હોય પનડુબ્બીમાં એકલો જ એમાં આત્મારૂપી પનડુબ્બીમાં બેસો એકલા અને અંદરમાં ઉતરો સમજાય છે સાંગરૂપક ઉદાહરણ છે આ મેં એકાકી એકત્વ લિયે સબહી આથે તન ધન કો સાથી સમજાતા પર એ ભી છોડ ચલે જાતે હું આપ સૌને શું કહું કે ખરેખર પૂજ્ય ગુરુદેવશ્રીના શાસ્ત્ર એટલે પ્રવચનોમાં જે દ્રષ્ટાંતો આવે છે ને એ દ્રષ્ટાંતોના પણ જેને કહીને કે ટોન બધા બહુ જુદા જુદા હોય છે હા સમજાય છે ટોન સાવ જુદા હોય છે સાવ જુદા મીન્સ જેને આપણે કહીએ કે અધ્યાત્મના રંગે એ કેવળ દ્રષ્ટાંત કથા માટે કથા ન હોય પણ એના પાછળ બહુ ઊંડા રહસ્યો હોય જેમ પનડુબ્બીનો દ્રષ્ટાંત ગુરુદેવશ્રી આપતા હોય છે પનડુબ્બીમાં એક જ માણસ બેસી શકે અહમ એકો ખલુ શુદ્ધો હું એક શુદ્ધ સદા રૂપી એક હું એકલો જ હા એકલો ચાલો એકલો ચાલો એકલો ચાલો રે સમજાય છે નથી સમજાતું ટેગોર સાહેબે ફરમાયું નથી હા એકલો ચાલો આમ બેંગોલીમાં તો આમ કેવું આમ એવું લાગે આમ રસગુલ્લા ખાતા હોય કેમ એની એવી ભાષા હા એમ અહીંયા મેં એકાકી એકત્વ લીએ સબહી આતે તન ધન કો સાથી સમજાતા પર એ ભી છોડ ચલે જાતે ખ્યાલમાં આવ્યું આવવા મજ્જંતુ શબ્દ પરથી મને જે યાદ આવ્યો હું તમને વાત કરું 32 નંબરનો કળશ સમયસા મજ્જંતુ નિર્ભર મમી સમમેવ લોકા આલોક મુચ્છલતિ શાંત રસે સમસ્તા આપ્લાવ્ય વિભ્રમ તિરસ્કરિણીં બરેણ પ્રોન્મગ્ન એષ ભગવાન અવબોધ સિંધુ બહુ સરસ કળશ છે આમાં એવું લખ્યું છે જૈસે સમુદ્ર કે આડે કુછ આ જાય તો જલ દિખાઈ નહીં દેતા જબ વહ આડ દૂર હો જાતી હૈ તબ જલ પ્રગટ હો જાતા હૈ યહ પ્રગટ હોને પર લોગો કો પ્રેરણા યોગ્ય હોતા હૈ ઇસ જલ મેં સભી લોગ સ્નાન કરો જો
इस आंख ना सामे थी नजर ना सामे थी पड़दो दूर थाय ने पछी ओलो दरियो आपणने एम कहे छे जोई जोई ने हरक पदोड़ा नहीं थाओ किनारे उभा उभा आओ अमारा मां तमे डूबी हाँ दरियाना सैर सपाटाओ तो आपणे करता होय कि नहीं हाँ प्रकाश भाई दरियाना किनारे आपणे जईए ने तो ओला मोजाओ ने आम पकड़वा माटे आम दौड़ीए छे दरियामां बराबर અને ઓલો જેમ જેમ મોજાઓ આપણી પાસે આવે તો આપણે વળી પાછે કિનારે ભાગીએ હા એટલે દરિયામાં નહાવાના કેટલા હરક પદોડા અને મોજાઓ આપણી તરફ આવે દેખાણા એટલે ત્યાંથી ભાગી છૂટીએ છીએ એમ ધર્મ કરવાની કેટલી ઉતાવળ અને ધર્મ જયારે સાંભળવાનો અવસર મળે ત્યારે કહેવાય ત્યાંથી આપણે ભાગી છૂટીએ છીએ હા બધું સમજ तो इस जब प्रकार यह आत्मा विभ्रम से आच्छादित था तब उसका स्वरूप दिखाई नहीं देता था अब विभ्रम दूर हो जाने से यथास्वरूप जो का त्यों प्रकट हो गया इसलिए अब उसके वितराग विज्ञान स्वरूप शांत रस में एक साथ ही सर्वलोक मग्न हो जाओ बधा सागमते नोत्रुचे बधा भेगाओ इस प्रकार आचार्य देव ने प्रेरणा दी है अथवा इसका अर्थ यह भी है कि जब आत्मा का ज्ञान दूर होता है तब केवल ज्ञान प्रकट होता है और केवल ज्ञान प्रकट होने पर समस्त लोक में रहने वाले पदार्थ एक ही समय ज्ञान में झलकते हैं और उसे समस्त लोक देखो जो आप बे अर्थ कर तो सरस समझवा जो छा ज्यां सुधी पर्दो पड़ेलो छे त्यां सुधी हा જ્યાં સુધી પરદો પડેલો છે ત્યાં સુધી દેખાતી નથી વસ્તુ ખ્યાલમાં આવે છે હા તમે લોકો જો અત્યારે કેમેરાની સામે બેઠા છો ને કોરોનાના કાળમાં કેમેરાનું મહત્વ દર્શાવો લખો નિબંધ હા મારો એક આ થીમ છે તમને હા કોરોનાના કાળમાં કેમેરાની અગત્યતા હવે એ જે કેમેરાઓ છે ને તમારી સામે નજરોની સામે જે આપણે રાખ્યા છીએ સમજો કે એની સામે જરીક આપણે કઈક આમ દાગા આપી દઈએ એના ઉપર હા કેમેરાની સામે જરીક આમ ચપટી પર હળદર હા ચપટી પર કઈક એવી વસ્તુ એના ઉપર આપણે ચોંટાડી દઈએ બોલો નથી મને જોઈ શકવાના છો તમે નહીં ને હા ખ્યાલમાં આવે છે કઈક આવડો છે કેમેરા પણ એની સામે કઈક દાગ આવી જાય પ્રકાશભાઈ તો એકબીજાના ચહેરાઓ નહીં દેખાય તો અનાદિકાળથી આત્માના મોઢા પર તો અજ્ઞાનના દાગા જ છે આપણે ચા કોફી પીતા હોય ને અને સફેદ જબ્બા લેંગા પહેર્યા હોય એના ઉપર ચા ના દાગા પડે આપણે તરત જ ધોઈએ કે નહીં બેનો બતાવો તો ત્યારે બે દિવસ પછી ધોવાનું બે કલાક પછી કે તરત જ અરે ચા પીવાનું કાર્યક્રમ બંધ પહેલા પાણીથી ધોઈ નાખો કેમ કે વળી એ સુકાઈ જાય એટલે પછી દાગા નીકળશે નહીં ખ્યાલમાં આવ્યો દાગા નીકળશે નહીં એમ કહે છે આ અજ્ઞાનના મોહના દાગા અનાદિકાળથી છે સાવ સુકાઈ ગયેલા છે હવે એના ઉપર કેટલા આપણે જીનવાણીના જળ રેડીએ તો એ સાફ થાય પેલા સર સાફ નહીં થાય હાસે તો ખરા જ સાફ નહીં થાય એમ નહીં પણ દાગા બહુ ઘટ છે હા ખ્યાલમાં આવ્યું કઈક કીધું મેં હા એવું છે ભાઈ બહુ સરસ સમજવા જેવી બધી બાબતો છે હા એટલે કહેવાનો અર્થ કે થાય જેટલા વેલાસર એને સાફ સફાઈ કરો હા થાય જેટલું વેલું સાફ સફાઈ કરો નહીં તો એ તરત જ નીકળે નહીં દાગા જે પડેલા છે એ નીકળે નહીં હા કેટલી સરસ વાત છે આ એમ અહીંયા કહે છે મજ્જંતુ નિર્ભર મમી સમમેવ લોકા હા હે જગતના બધા જીવો આવો આમાં બધા ડૂબો
अरे जिया जग धोके की ठाटी झूठा उद्यम लोग करत है झूठा उद्यम संजय ने बताया झूठा उद्यम लोग गुरुदेवश्रेणी भाषा में काली मजूरी दुनिया ने काली मजूरी झूठा उद्यम लोग करत है जिसमें निश दिन घाटी जिसमें निश दिन घाटी अरे जिया जग धोके की टाटी बोलो गम्मे तेटलो धंधो करी सफल रहस्य समझवा जेवो करडो लखाया पण गुरुदेवश्री बोलिया पछी एने खबर पड़ी कि देवाळो फूंकीने आव्या छे देवाळो फूंको एटले शुं छे मने एनो अर्थ समझावानी जरूर नथी शुं प्रकाश भाई आ धंधा अने व्यापार मां भल भला देवाळो फूंके ने कि देवाळो फूंके एटले गाम ने लूटे हाँ देवाळो फूंके एटले गाम ने लूटे हाँ गाम ने लूटी ने घर वसावाना खोटा धंधा एटले देवाळो फूंको हाँ नथी अत्यारे भारत वर्ष ना मोट मोटा बदा माथाओ देवाळो फूंकी फूंकी ने लंडन भणी विदेश भणी कोबारो बोलाया के नहीं विचार करो तमे त्याना नियमो वाली पाचा केटला सरकार पराने पराने नहीं कही के आई थी तमे जाओ बोलो केवा सुरक्षित कवच मां जईने सुरक्षित थया पॉइंट समझाई छे क्या लंडन भागी जाए क्योंकि के त्यानो नागरिक पण होय ने शू कहेवाय सिटीजनशिप अबे त्यानो नागरिक छे अबे पोताना नागरिक ने देश नी नीति एवी छे कि गम्मे तेटला सातमी नरके जाए एवा पापना परिणाम कर्या होय पण देश निकाल नहीं करे एवी खोटी दुनिया ने खोटो जगत छे विचार करो हा झूठा उद्यम लोग करत जिसमें निश दिन घाटी जिसमें निश दिन घाटी हूँ आपने पूछू छो करोड़ो नहीं अब्जो नो धंधो थाय पण पोताना परम पारिणामिक शुद्ध स्वभाव नो देवाळो ज फूंके छे ने जीव एम कहू छु पॉइंट समझाय छे हा सफल उद्योगपति अरे सफल धूलपति सेना उद्योगपति बिजनेसमैन प्रकाश भाई इज द प्राइड ऑफ राजकोट बहु मोटा बिजनेसमैन अने शुद्ध गुजराती में कही तो उद्योगपति उद्योगपति ने अपने सीधा सरल शब्दों में कही तो धूलपति नहीं कहता जो आ बैठा है धूलपति आनी पास 4 करोड़ है आनी पास 25 करोड़ है आ बदा धूलपति है एक बात हूँ आप सौ ने कहू गुरुदेवश्री प्रवचन शैली अंगे સભામાં બેસી ગયેલા શેઠિયાઓનો કોઈ દિવસ ગુરુદેવશ્રીએ માન સન્માન અને આદર આવકારથી વાત નથી કરી એમના ધન વૈભવ પૈસાના વખાણ કોઈ દી નથી કર્યા હો તો બતાવો મને અરે સર શેઠ હુકુમચંદજી સાહેબ 9 લખા હાર પહેરીને સભામાં આવીને બેઠા એક વખત ગુરુદેવશ્રીએ નામે ન લીધું વ્યાખ્યાનમાં નામે નથી લીધું ઈગો હર્ટ ન થયું હોય થયું જ હોય ને અને થયું સાંભળો પ્રવચન પછી ગુરુદેવશ્રીના વ્યાખ્યાન પછી એમણે કીધું આપણા રામજીભાઈ બાપુજીને મને તો દેશ વિદેશમાં જ્યાં જ્યાં હું છું ત્યાં એટલો માન સન્માન મળે છે તમારે અહીંયા આ પ્રવચનમાં તો મારે મારું નામે નથી લીધું તો ખબર રામજીભાઈ બાપુજીએ શું કીધું જવાબ સાંભળો છો બધાય શું કીધું ખબર
अरे दुनिया मां बद्धे तमने मान सम्मान मळशे, पण आ अमारा गुरुदेवनी सभा छे जेमा धनवान ने धूळपति कहेवामां आवे छे। अहींया तो आ करोड़ोपति बधा धूळपति छे, अहींया धूळनी काई कीमत छे नहीं। आवी धर्म सभाओने धकावनारा गुरुदेव आपड़ा गुरु छे। आजे निश्चय अने व्यवहार अंगे जे काई कीधु छे गुरुदेवश्रीए 10-12-15 मिनिट सुधी तमे फरी फरी वाँचो अने फरी फरी सांभळो। व्यवहार नथी एम नथी, व्यवहार छे। व्यवहार नथी एम नथी, व्यवहार होय उपचार थी एने मार्ग कहेवामां आव्यो छे, साधन कहेवामां आव्यो छे। बधे आवे छे पंचास तिकाय वगैरे मां, पण एनाथी काय मार्ग थई जाय एवुं छे नहीं। होय होय पण हे होय, होय पण हे होय, एनो पक्ष नहीं राखो। व्यवहार नो पक्ष नहीं राख, ख्याल में आव्यो? व्यवहार ही चौकस बनी रहे पण व्यवहार नो पक्ष नहीं राख। जानबूझ के अंध बने हैं, समझो, जानबूझ के अंध बने हैं, आंखन बांधी पाटी, आंखन बांधी पाटी। आशो आंखें पाटी बांधवा जेवा धंधा नहीं करता आपने। हाँ एक दाखलो आपको सांभळो। बेन प्रज्ञाबेन घरे पंडित जी आया बराबर, पछी तमे आगता स्वागता करो, पछी घर मा अंदर रसोड़ा मा जाओ, जी धीमे थी वहु राणी ने कहो छो पंडित जी आया छे, जाओ जाओ पगे लागे आओ, जय जिनेन्द्र करी आओ। केहू पड़े छे आ न्यू जनरेशन ने। भाई प्रकाश भाई, तमारी पासे हमने वालो बाळक हतो ने, तमारी पासे बाळक हतो, एना मम्मी ने ई बाळक ने वतावू पड़े छे पंडित जी आयवा छे, जाओ पगे लागी आओ, जय जिनेन्द्र करी आओ। हा आपड़ा वडीलो ने केवू पड़े छे? वडीलो तो आवे एटले स्वागत करे, एटले जो विनय विवेक ना संस्कारो बधा रेडेला छे ने। आज काल ना बाळक मां ई नथी सामे थी जय जिनेन्द्र करवाना, ए संस्कारो नी कमी छे। प्रकाश भाई याद रखजो, अत्यारे शिक्षण नी जरूरत नथी, संस्कारो नी ताती जरूरत छे। शिक्षण तो घणु भणी चुक्या, हा शिक्षण तो घणु छे आपणी पासे, पण संस्कारो नथी। हा विचारो विचारो, केवा घर परिवार साथे धुतारावनी टोळी साथे आपणे रहीए छीए। हा याद आवे छे बधाने, कंईक समझाय छे, ख्याल में आवे छे, समझवा जेवी वातो छे भाई। हाँ एटले याद राखजो आ बधी बाबतो, जीवन में खूब विनय विवेक अने संस्कार साथे संकळाईने आपणे आगळ वधवू जोईए। निकल जाएंगे प्राण छिनक में, पड़ी रहेगी माटी। आ वस्तु माटी पड़ी रहेशे भाई। हाँ निकल जाएंगे प्राण छिनक में, पड़ी रहेगी माटी, पड़ी रहेगी माटी। अरे जिया जग धोके हाटी। केवानो भाई, ज्ञान नी अवगाहना करो, एमा डूबो। मोहन मोह मा तो अनादिकाल थी आपणे पड्या छीए। પૂરણપોળી સુખડી નો દ્રષ્ટાંત આપ સૌને ખબર જ છે, શાંતિ શાંતિ શાંતિ, પ્રદેશે પ્રદેશે શાંતિ। બહુ સરસ વાત હતી આ, મને આ પંક્તિઓ ગુરુદેવશ્રી ની સાંભળીને મને યુગલજી બાબુજી ની સિદ્ધ ભગવાન ની પૂજા એનો સ્થાપના નો છંદ યાદ આવ્યો। પ્રાંજલ પ્રદેશ પ્રદેશ મે પિયુષ નિર્જર બહે રહા, એવી પંક્તિ છે। પ્રાંજલ પ્રદેશ પ્રદેશ મે
पीयूष निर्जर बह रहा प्रदेशे प्रदेशे आनंद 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 बहु थोड़ा शब्दों छे राग तारी जातनी नथी कजात छे विजात छे पुण्य पाप अधिकार चांडाळनी ना बे पुत्रोनो दृष्टांत पुण्य ने पाप ना संदर्भ अने पछी जे निश्चय ने व्यवहार अंगे खूब सरस आजे विषय आयो एक बहुत सरस बात गुरुदेवश्री करी ख्याल हसे आप सौने बाप मरी जाए लक्ष्मी जाए छोकरा वड़े पछी एक ज ओटले मकान होय ते बे थांबला राखे पछी तो गुरुदेवश्री ए बोल्या चार छोकरा होय तो आठ ओरडियो होय दरेकनी बब्बे हा अन दरेक बब्बे नी ओरडियो वच्चे पहले थी पार्टीशन राखेला होय थांबला क्योंकि बाजवानो तो गमे त्यारे थाय हा बे दीकरा वाला मम्मी बैठा छो हा बे दीकराओ माटे जे घर छे ने एमाय थांबला तो हसे ने बन्ने दीकराओ माटे भाई जो अमे छीए एटले वांधो नहीं बाकी तो तमारे क्या बाजवानो काई नक्की नहीं अने एक नो जेनो होय सांभळो बे दीकरानी वात जवा तो पण जेने एक होय ए उदय साथ हसे पुण्य नो तो हाचवशे नहीं तो पछी ढोलरा मुकी आवशे कई समझाणो एक बात मने बताओ सुनाम काशी विश्वनाथ वाला तमने एक दाखलो आपो छु हूँ बे वात नी तुलना करू छु सांभळो सांभळवानी तैयारी छे बधाई सांभळवानी तैयारी करी हिम्मत करी एम कहू छु जीवी वाला हिम्मत हिम्मत थी सांभळशो जो आठ दस बार पंदर वर्ष दी आंगली पकड़ी पकड़ी ने माँ बाप मावतर दीकराने जे एक दीकरानी बात करो छो एने केटला लाड लड़ावे केवा इंग्लिश मीडियम मा भणावे पोते सूकी रोटली खाए अने ई दीकराने सुखड़ी खवड़ावे शू कीधु पोते सूकी रोटी खाए एने सुखड़ी खवड़ावे पोते खाकरा खाए एने पुरण पोळी खवड़ावे बार पंदर वर्ष दी सुधी लाड लड़ावे पछी जारे दीकरो मोटो थाय एटले पछी तमने खबर छे के मोटो थाय एटले शुं कहेवा मांगीए छे हा पछी लगन बगन थाय पछी एने सिंगड़ा फूटे हा मां बाप मावतर एने वाल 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 करता हता बार पंदर सत्तर अठार वर्ष दी सुधी पछी परण्या बाद एने सिंगड़ा फूटे पछी मां बाप ने वर्ड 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 सिवाय काई नहीं करे अने वधी वधी ने तो वड़वानी चरम सीमा तो त्यारे आवे जो हवे बा तमे हवे नोखा रे जो दुनिया मां आवा केटला घर परिवार छे बताओ करोड़ो पति होय करोड़ो पति मां बाप एकला रहता होय गाम माने गाम मां दीकरा ने वहु होय ए पोते करोड़ो मां महालता होय ऐश आराम नी जिंदगी जीवता होय छे कि नहीं दृष्टांतो अपनी पास कहेवानी जरूर छे दृष्टांतो हाँ जो निर्मला बेन ना पाड़े छे देवानी जरूरत नथी पंडित जी दृष्टांतो नजरोनी सामे छे अब कल्पना करी शके विचार करी शके केवी केवी हालत थासे विचार करो तत्वज्ञान जो मावतर ने न होय तो आर्त ध्यान मां ज जिंदगी वीती जाए दुखियारू जीवन हाँ आखी जिंदगी पछी आवेली वहु राणी प्रत्ये अणगमो द्वेष दीकरो तो पछी गम्मे तेटलो अनर्थ काम करे तो दीकरो तो मारो छे ने अमारो दीकरो तो बहु भोळो ए तो बहु डायो हाँ तमे विचार केवा राग केवा द्वेष हाँ इष्ट वियोग अनिष्ट योग में विश्व मनाता है मातम ये सभी है विश्ववासना उपादेय निर्मल आतम या बात बाप मरी जाए लक्ष्मी नाश पामे छोकरा पछी वड़े जो छोकरा पछी वड़े एक ज ओटले मकान हो या बधी कथा संभळाय पण पहले थी जो ओलो थांबला राखेला होय ने सिद्धांत समझवा जेवू छे आमा એ મૈયા કહે છે રાગ જુદો છે અને આત્મા જુદો છે એ સ્વભાવે બંને વચ્ચે વહેંચણી ના થાંભલા પહેલેથી જ છે શું કીધું આ બંને વચ્ચે વહેંચણી ના વહેંચણી બે વચ્ચે પહેલેથી જ છે
साचो है आत्म राम परमात्म बन जइयो। बहुत अद्भुत बात है, बहुत अद्भुत। समझाए तो समझो आ बात में। राग भिन्न है ज्ञान भिन्न है छे कि नहीं? तो राग ने भिन्न तो अनादि काल थी ज भिन्न छे, बन्ने वच्चे वेचनी छे। अहिया तो बे भाईओ वच्चे वेचनी माटे थांबला उभा करवा पड़े, भाई जो अहीं थी तारू अहीं थी तारू। मैं एवा लंडन जेवी लंडन जग्या मां पण मैं जोया छे, करोड़ो ना अबजो ना बंगला, अबजो ना बंगला, 500 मानस ई मकान ने मकान ना कैंपस मां समाई जाए तो एक बे डोसा डोसी रहता हो। एक नो एक दीकरो होय ई पोताना करोड़ो अबजो ना मकान मां रहतो हो, विचार तो। अरे हमणा तो एक विदेश मां, नामे नहीं कहूं अने विदेश मां कई जग्या ये नहीं कहूं, केवल दृष्टांत आपू छूं। त्रण संतान, त्रीजू संतान लग्न नी उमर मां आव्यो, लगभग 22-23 वर्ष नी दीकरी, अने हवे मां बापे छूटा छेड़ा लीधा, हवे डाइवर्स थयो। अरे ई वात जवा दो, हमणा नथी आ माइक्रोसॉफ्ट ना बिल गेट्स, हमणा हमणा ज हमणा ज एग्जांपल बिल गेट्स ज ने, जगदीप भाई गेट्स ज ने लगभग, हाँ हूँ एटले भूलतो तो नथी ने, हमणा 4-5 दिवस पहला जो बिल गेट्स, वाह करोड़ो अबजो खरबो पति। अरे कोक थोर माथी आया होय, कोक लीमड़ा माथी आया होय, तो भेगा केम करीने रहे? मने तो एक बात कहूं आप सौने, भेगा रहे एमा मने नवाई लागे, छूटा पड़े एमा कोई नवाई नी बात नथी। केम के वासण भेगा आवे, शू कीधु? वासण भेगा आवे, सिद्धि अने सोनिया भेगी आवी जाय, जरीक आवाज तो थाय के नहीं, थकड़ाट तो थाय ने, भले ने 25-25 वर्ष नी दीकरीओ थई होय तो ए माने के तमे काय समझो तो खरी, तमे केवा बाजो छो, पण पछी पछी दीकरीओ एटली डाई, माने खोटू न लागे एटले एम के मम्मी अमे बाजता नथी, अमे तो अमस्ते, शू करिए मनोरंजन, बाजवानू मनोरंजन। पार भावना नो मनोरंजन करो ने, बाजवानू का मनोरंजन करो। विद्युत लक्ष्मी प्रभुता पतंग आयोष ते तो जड़ना तरंग पुरंदरी चाप अनंग रंग शूराचिये त्या क्षणनो प्रसंग। तो निश्चय व्यवहार अंगे वगैरे घणू सरस आमा गुरुदेवश्री आजे कीधुं छे, आनाथी विरुद्ध होय तत्व तो विरुद्ध थई गयो एम। तो निश्चय ना विरोधी व्यवहार नी वात करस तो ई परमार्थ नो विरोध छे। पाना नंबर 210, पाना नंबर 210, अद्भुत अद्भुत बात करी छे गुरुदेवश्री आज। तो नीचे आप बाप मिली जाए बन्ने वच्चे नी वेचनी बहुत सरस बात छे। उपवास शब्द नो आज बहुत सरस अर्थ कर्यो, परम समाधि शांत रूप उपनाम समीपे नाम वास, एनी वात। एक वात सांभळो, जैन ना एकड़ा डॉट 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 डॉट, बताओशो कोई जैन ना एकड़ा शू डॉट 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 मां? द्रव्य गुण अने पर्याय एटले द्रव्य, ई जैन दर्शन ना एकड़ा। पान नंबर 211, झड़पती जुओ, हूँ थोड़ो झड़पती चालवा मांगू छू आगळ। हाँ छे मळ्यो, हवे जेने खबर ज न होय कि द्रव्य गुण पर्याय एटले शू, अरे आ तो भाई साहब जैन दर्शन ना एकड़ा छे। दुनिया ना बधा जीवो एकड़ा, मींडा ना मींडा एम ठपको आप्यू छे। 45 वर्ष थया सोनगढ़ आवीने आ प्रवचन जारे चाले छे, फागण वद 3-91 માં આવ્યા અને આજે આ ફાગણ વદ 3-42 વર્ષ પૂરા થયા, તો કેટલી પરફેક્ટ કેલ્ક્યુલેટર વાળા પણ ભૂલ પડે એને પણ, ગુરુદેવશ્રીના મગજના કેલ્ક્યુલેશનમાં કેલ્ક્યુલેટરમાં ભૂલ નહીં પડે। પાન નંબર છે નીચે, અચ્છા જે લોકોએ સાંભળ્યું છે ગુરુદેવશ્રીનું પ્રવચન
ओलो લાકડા વેચવા માટે જે કોળી આવે ને કોળી સાહેબ એ કોળી નો દ્રષ્ટાંત આપ્યો હતો અને શેઠિયા નો દ્રષ્ટાંત આપ્યો હતો સાંભળજો કલકત્તા વાળા આજે પ્રવચન સાંભળ્યું કા કરોડો ચક્રવર્તીઓનો વૈભવ ચૂકી જાઓ છો કરોડો ચક્રવર્તીઓનો વૈભવ એટલે ભાવભાષણ નહીં થાય એટલે સાંભળો બપોરે સાંભળો એટલે સવારે જો ન સંભળાતું હોય ને આઠ થી નવ ન પહોંચી શકતા હોય તો વહેલી સવારે પાંચ વાગે ઉઠીને સાંભળો મારી સાથે ઘણા જેવો બેઠા છે વહેલી સવારે સાડા પાંચ વાગે સાંભળે અને છ સાડા છ વાગે પછી મને મેસેજ આવ્યો હોય અહો આદિનાથ ભગવાન વંદન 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 હા ધન્ય છે તે રાજા શ્રેયાંસ ખરેખર બ્રહ્મ મુહૂર્તમાં આપણે સાંભળવું જોઈએ આપ સૌને માટે આજે સ્વાધ્યાય ગ્રુપમાં અને ઇવનિંગ ગ્રુપમાં મેં ગઈકાલ રાત્રે વાત કરી હતી 11:15 થી 12 વાગ્યા સુધી ડોક્ટર ભારીલ સાહેબનો ગુરુદેવશ્રી અંગેનો અભિપ્રાય ઉદબોધન હતો એ મેં સવારે આજે અપલોડ કરેલ છે સ્વાધ્યાય મેં રાત્રે એને 12:30 થી 1:15 વાગ્યા સુધી ફરીથી સાંભળ્યું અને વહેલી સવારે 5:15 મેં એને અપલોડ કર્યું છે ખાસ આપ સૌને માટે હું મોકલી આપીશ સાંભળશો પાકું હું જેને જેને પણ પર્સનલી મોકલીશ એનો અભિપ્રાય મારે જોઈએ બાકી હું દીધે રાખું અને તમે નહીં સાંભળો તો એ વસ્તુની કિંમત કિંમત આંખતા ન આવડે એમ બોલ્યા એમાં આઈ હા બોલો એટલા બધા લાકડા લઈને આવ્યો હોય બેચારો હા ગોઠવીને મણ લાકડા લઈને આવ્યો હોય એને એમ કે 1 રૂપિયો આવશે પછી શેઠાની શું કહે સાંભળો શેઠાની શું કહે હા એમાં બોલો ને ભારો લઈને આવ્યો હોય તો 1 રૂપિયો લેવાશે તો બોલો કે 8 આનામાં આપશો રાજા બોલો શેઠ ને કિંમત જ નથી ને એ 8 આનામાં આપશો હાલ તને કિંમત કરતા આવડતી નથી હા એ લીધા હાલ લીધા સમજાય છે આપણને પણ ઘણી વખત નથી ઓલા રેકડી વાળા સાથે ભેટો આવો ન થતો ઓલો કહે કે ભાઈ 100 રૂપિયા કિલો આપણે કહે 80 રૂપિયામાં આપશો જાઓ લીધા જાઓ કેમ કે ઓલો વેચતો હોય હોનાનો દડો લેબો હોનાનો દડો ઈ વેચતો હોય બેચારો હવે એવામાં આપણે માગીએ ઓલો નહીં આપે એમ અહીંયા કહે છે જો પાના નંબર 212 બીજો ફકરો એમ અહીં પરમાત્મા કહે છે પરમાત્મા પૂર્ણ આનંદનો નાથ એને પુણ્ય પરિણામથી મને મળે એવું છે હાલ લીધા એની પર્યાયને લક્ષે મળે એવો છે હાલ પુણ્યના લક્ષે તને નહીં મળે મને આંગળી ઊંચી કરીને બતાવશો સિદ્ધાંત કેટલાને સમજાણું આ પુણ્યના પરિણામથી નહીં મળે તને કિંમત કરતા આવડતી નથી એમ હા અચ્છા પછી એક દ્રષ્ટાંત આવ્યો બહુ સરસ ઉન્મગ્ન અને નિમગ્ન નદી બે નદીઓ મમ્મીજી જે બેઠા છે ને દીકરીના હાથમાં આપો ગ્રંથ આપો અને જો ઓકે જો એમાં ઉન્મગ્ન અને નિમગ્ન એક નદી એવી છે કે કોઈ પણ વસ્તુ અંદર પડે તો નીચે લઈ જાય નિમગ્ન એટલે એમાં ડૂબી જાય અને એક નદી એવી છે કે કોઈ પણ વસ્તુ અંદર પડે તો બહાર કાઢે ઉન્મગ્ન એટલે ઉપર આવે હવે આનો સિદ્ધાંત સાંભળો એ મિથ્યાત્વ અને અજ્ઞાન ભાવ છે એ સંસારને જીવોને ઊંડે લઈ જાય છે એ નિમગ્ન નદી છે નિમગ્ન અને આ સમ્યક દર્શન ભાવ છે એ તને તારી નાખે છે એવો અપૂર્વ અવસર ક્યારે આવશે એમાં નથી લખેલું ઈ હા એ આમાં લખેલું છે આપણે અચ્છા એક વાત સાંભળો મને એક એક લોજિક થી વિચાર્યું મેં ગુરુદેવશ્રીએ પહેલા નિમગ્ન નો સિદ્ધાંત સંભળાયો
પછી ઉન્મગ્ન નો દ્રષ્ટાંત સંભળાય, સિદ્ધાંત સંભળાય. જો કે આમ છે ઉન્મગ્ન અને નિમગ્ન, શું કીધું જો આમ કે ને, શ્વાસ ઉચ્છવાસ, બરાબર, શ્વાસ ઉચ્છવાસ, શ્વાસોચ્છવાસ એમ, બરાબર. અહીંયા પહેલા કહે છે અનાદિ કાળથી તને મિથ્યાત્વ રૂપી નિમગ્ન નદી તો ડૂબાડ્યું જ છે અને તું માહો માહે હજી ડૂબતો જ જાય છે. સિદ્ધાંત, સિદ્ધાંત ના ક્રમ પણ સમજવા જેવા છે. સીતા અને રામ કોણ હતા? બોલો ઝડપથી બોલો. સીતા અને રામ કોણ હતા? પતિ પત્ની હતા, બરોબર. પતિ પત્ની હતા ને? નહી, પતિ પત્ની નહોતા, પત્ની અને પતિ હતા. અરે સીતા અને રામ પૂછ્યું ને, તો સીતાજી પત્ની હતા અને રામ પતિ હતા. ઓહો હો, હવે સમજાણું. એટલે હું કઈક પૂછું ને તો એમાં કઈક રહસ્ય હોય. હા, ખ્યાલમાં આવે છે બેન પ્રજ્ઞાબેન? એ ભારીલ સાહેબ નું જે પ્રવચન આપને મોકલવાનું છે ને, એમાં સદગુરુ શબ્દનો અર્થ બહુ સરસ કર્યો છે. સદગુરુ કોને કહેવાય? સદગુરુ એટલે જે આપણને સત સંભળાવે, જે આપણને દ્રવ્ય ગુણ પર્યાય સંભળાવે, જે આપણને ઉત્પાદ વે દ્રવ્ય વસ્તુ સ્વરૂપ સમજાવે એનું નામ સદગુરુ. જે આપણને સતનો ઉપદેશ આપે એનું નામ સદગુરુ. આવો એનો અર્થ કર્યો છે એમાં. કેમ કે ઉત્પાદ વે દ્રવ્ય ઉત્તમ સત, અને સત દ્રવ્ય લક્ષણમ, સત એ દ્રવ્યનો લક્ષણ છે, એવો એનો સરસ અર્થ કરેલો છે. ઉન્મગ્ન અને નિમગ્ન નદીનો ખૂબ સરસ મજાનો ભાવ. આગળ 190 ના એમાં વ્યવહારનો પક્ષ અંગે ઉદયશ્રીએ થોડોક ટપકો આપ્યો. ક્રિયાકાંડ કરીએ, હા, વ્યવહારનો પક્ષ હોય. અરે નવમી ગ્રેવે ગયો ત્યારે જે ક્રિયા કરી હતી એવી ક્રિયા તો અત્યારે ક્યાં છે? પાન નંબર 214 ઉપર જો. હા, બહુ આકરું પડે લોકોને, સૂઝ પડી નથી, મળ્યું નથી સાંભળવા, એટલે બિચારા બહારની ક્રિયાકાંડમાં ધર્મ કરીએ છીએ. બોલો એવી માન્યતા કેવું છે એમ? હા, નથી બજારમાં ઓલા કયા ISI માર્ક વાળા, જે ટ્રેડ માર્ક વાળા, જે બ્રાન્ડેડ વસ્તુઓ હોય. હવે બ્રાન્ડેડ વસ્તુઓ કોઈ દિવસ ખરીદી ન હોય, હા, ફૂટપાથ વાળી વસ્તુ ખરીદી હોય તો 1000 ની વસ્તુ તો મોંઘી તો લાગવાની જ ને. જો આ વીટી કેટલાની છે ખબર? 250 રૂપિયાની. ઇમિટેશન ની હશે તો 250 રૂપિયાની જ હશે ને, અને ઓરિજિનલ હશે તો 250,000 ની. આ વધી વધીને 60-70 હજારની છે, બરાબર. પણ હું તમને કહું, દેખાવમાં તો બંને સરખા જ ને. લો, બંને સરખા જ ને. હા, પણ મને બતાવો, ઇમિટેશન, ઇમિટેશન તો ઓરિજિનલ કરતા વધારે ઝગારા મારે. હા, વધારે ઝગારા મારે. અરે આ સમજો આ વાતને, જે ખરેખર હોતું નથી એ છલક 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 કરતું હોય છે. ચલો આપણે મંદિરમાં એક પ્રતિયોગિતા રાખીએ, કોમ્પિટિશન, ભાગ લેશો? સ્વાધ્યાય ભવનની સામે આપણે કળશ મોટો ઘડાઓ મૂકશું પાણી ભરીને. માનસ સ્તંભ સુધી એક પણ ટીપું છલકવું ન જોઈએ, પણ એક પણ ઘડો એમાં ભરેલો ન હોય, અડધા અડધા ભરેલા હોય. બોલો, અડધા ભરેલા ઘડામાંથી પાણી છલકાયા વિના નહીં રહે. અડધો ભરેલો ઘડો આસાનીથી લઈ શકશો કે ભરેલો ઘડો? બતાવો. કેટલાકને સમજ નથી પડતી આમાં હું શું કહેવા માંગુ છું, નથી ખ્યાલમાં આવતું? અરે ભરેલો ઘડો હોય તો એ છલકાય નહીં. હા, એમ કહો છો ને, અડધો ભરેલો હશે તો એ છલકાયા વિના રહે નહીં. એમ આ જગતના જીવો બધા જરાક શુભ ભાવ, જરી ક્ષયોક્ષમ જ્ઞાન થયું એટલે મને બધું આવડે છે, એ મને બધું આવડે છે, એવી આવડતની હૂંફ તને મારી નાખશે. આવડતની હૂંફ નહીં સે, હા,
હમણાં બેનશ્રીનો વચનામૃત આપણે કીધો તો એ આ બહુ સરસ છે. અચ્છા એક બહુ સરસ પાખંડ શબ્દનો અર્થ કર્યું ગુરુદેવ, પાખંડ, પાપને જે ખંડ ખંડ કરી નાખે એનું નામ પાખંડ. 413 નંબરની ગાથાને આધારે ગુરુદેવજીએ બોલ્યા છે. પછી છેલ્લી એક વાત કરું આપ સૌને, આજે 17-18મી ગાથાનો એક અનુસંધાન આવ્યો છેલ્લે છેલ્લે. જો પૂજ ગુરુદેવશ્રીએ જૂના વિદ્વાનોનો કેટલો અહોભાવ કરે છે વ્યક્તિ, જૂના પંડિતો. પંચાધ્યાયીમાં આબાળ ગોપાળ આત્માને અનુભવે સ્વ આત્માનો અધિકારી આત્મા એવું એક પ્રકરણ આવે છે. સંકિતિ સ્વ આત્માનો અધિકારી છે, 216 નંબરનું પાનું છે. જો નીચે નીચે સાવ તો ગુરુદેવશ્રી બોલ્યા આ તો 17-18 ગાથા સમયસારની છે, એ વાત ત્યાં મૂકી છે, પંચાધ્યાયીમાં આ વાત આવી છે. ઓહો, એ લોકો પૂર્વના પંડિતો તો શાસ્ત્રમાં પૂછે તેનું સ્પષ્ટીકરણ કર્યું છે, ઘરનું કાંઈ નહીં. મને બતાવો અત્યારે જે ગુરુદેવશ્રીના વ્યાખ્યાનની આપણે સમીક્ષા કરી 45 મિનિટ સુધી, આપણે ઘરની એકે વાત કરી, ઘરને આવી જોઈએ કોઈ વાત? હા, અરે માલ આચાર્ય મુનિ ભગવંતોનો છે, ખ્યાલમાં આવ્યો? તો જૂના વિદ્વાનો ઘરની વાત ન કરે, જે આચાર્ય મુનિ ભગવંતો એ કહી આવ્યા છે એમના જ ખુલાસો કરે છે. જો બધા શાસ્ત્ર જુઓ તો શાસ્ત્રમાંથી વાત કાઢી આ ગાથા છે ત્યાં લીટી કરી છે, બતાવી છે ચંદુભાઈને. જો ગુરુદેવશ્રીનું હોમવર્ક કેટલું પાકું છે, સ્વતંત્રપણે હા, પણ દ્રષ્ટિમાં વિપરીતને લઈને જ્ઞાનમાં આનંદ આવે આત્મા જણાય છે એને આવતું નથી. પંચાધ્યાયીકારે શાસ્ત્રના આધારની વાતું સમયસારની 17-18ની વાત છે એમાં લ્યો. આજે આવ્યું તું કે જુઓ આમાં આચાર્યો જો કહે છે એ વાતને નાખે છે લોકો, ઘરનો પંડિત કાંઈ નહીં એનું સ્પષ્ટીકરણ કરે છે. જો આ આગમ નિષ્ઠા જેને કહીએ, આ આગમ નિષ્ઠા અને આગમ પદ્ધતિ સાથે આપણે બની રહેવું જોઈએ. ટૂંકમાં પરમ સમાધિની જે આજે વાત કરી, ચલો હવે શાસ્ત્ર બંધ કરો, પૂર્ણાહુતિ તરફ વધીએ છીએ આપણે. આગમ સાથે આપણે બંધાયેલા રહીએ. હું એક વાત બહુ સરસ પ્રવચન સારને આધારે કહું છું, હંમેશા આપણી આગમની આંખ ખુલી હોવી જોઈએ. આગમ ચખુ સાહુ સાધુ પુરુષની આગમની આંખ હંમેશા ખુલી હોય છે. આત્માર્થી જીવની આગમની આંખ હંમેશા ખુલી હોવી જોઈએ. ખાવું પીવું બોલો વિચારો આગમની આંખે. પોઈન્ટ સમજાય છે? હા, આવી આ પરમ સમાધિ એમાં આપણે ડૂબીએ. ચલો એક અંતરા ભક્તિની પંક્તિ સાથે જીવવાની સ્તુતિ તરફ આપણે વધીએ, 2 મિનિટમાં આપણે વિરામ લેશું. હે ભવ્ય જન ઇસ લોક કે સબ એક સાથ નહાઈએ. 32મો કળશ, મજ્જંતુ નિર્ભર મમી, જે મેં કીધું ને આપને એનો અનુવાદ જો. હે ભવ્ય જન ઇસ લોક કે સબ એક સાથ નહાઈએ, અર ઇસે હી અપનાઈએ, ઇસમેં મગન હો જાઈએ. સુખ શાંત રસ સે લબાલબ હૈ જ્ઞાન સાગર આત્મા, વિભ્રમ કી ચાદર કો હટા સર્વાંગ પૂરણ આત્મા. સાધના કે રાસ્તે આત્મા કે વાસ્તે ચલ રે રાઈ ચલ. ખ્યાલમાં આવ્યું? આવું આપણો અજ્ઞાન નો પરદો, કષાય નો પરદો, મોહ નો પરદો હટાવ અને જ્ઞાન રૂપી દરિયાને જુઓ. જોતા જોતા હરખ પદોડા નહીં થાવ, સાંભળતા સાંભળતા એચપી નહીં થાવ, એમાં જઈને ડૂબો. ડૂબ્યા રહીએ, નિમગ્ન થઈ જઈએ, પછી ઉન્મગ્ન નહીં થવાનું, પછી બહાર નહીં આવવાનું. એક દેખીએ જાણીએ રમી રહીએ એક ઠોર,
समल विमल न विचारिये यही सिद्धि नहीं और। नाटक समय सार माथी शोध जो तो मने मोकड़ो होमवर्क। हाँ चलो बधाए हाथ जोड़ो, माँ जिनवाणी नी वंदना आपणे सौ करीए छीए। के लिए जिन वाणी माँ को वंदना शत बार है, वंदना शत बार है, वंदना शत बार है।